थरा તાલુકાના વજેગઢ ગામમાં વિચરતી વિમુક્ત બરથરી જાતિના 30 જેટલા પરિવારો છેલ્લા 40 વર્ષથી રહે છે અને તેઓ ઠેર ઠેર ભટકીને મજૂરી કામ કરી પોતાનું ગુજરાન ચલાવે છે, પરંતુ આજ દિન સુધી તેમણે રહેવા માટે મકાન કે શૌચાલયની સુવિધા તંત્ર દ્વારા ઉપલબ્ધ કરવામાં આવી નથી। આ પરિવારના કેટલાક સભ્યો થરાદ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આંબાભાઈ સોલંકીના કાર્યાલય ખાતે ઘસી આવ્યા હતા અને પ્રાથમિક સુવિધા ઉપલબ્ધ બને તે માટે રજૂઆત કરી હતી। જો કે રજૂઆતને પગલે આંબાભાઈ સોલંકીએ આ લોકોના રહેણાંક સ્થળની મુલાકાત લેતા જાણવા મળ્યું હતું કે તેઓ કાપડના તંબુ બાંધીને વસવાટ કરે છે, તેમજ ખુલ્લામાં શૌચ જવા માટે મજબૂર છે। તેથી ભરથરી સમાજના લોકોએ પોતાની આપવીતી ઠાલવતા કહ્યું હતું કે તેઓ છેલ્લા 40 વર્ષથી વસવાટ કરી રહ્યા છે અને તેમના માટે તંત્ર દ્વારા કોઈ જ પ્રકારની સુવિધા આપવામાં આવી નથી। જ્યારે કે મુલાકાત દરમિયાન સાથે આવેલા વજેગઢના સરપંચે જણાવ્યું હતું કે આ લોકોની યાદી બનાવીને સરકારમાં મોકલી છે અને ટૂંક સમયમાં આ લોકોને વ્યવસ્થા પૂરી પાડવામાં આવશે, તેમજ સરકાર પ્લોટ ફાળવી તેમાં મકાન બનાવી આપે એવી અમે સરકાર પાસે માંગણી કરી છે। સમજૂત કરવામાં આવેલા છે, જે જગ્યાએ બેઠા છે ગૌચરની જમીન છે, તેમના માટે અહીંયાથી એમના બધાને શિફ્ટ કરવા માટે વડગામડામાં અલગથી સરકારી પડતર જમીનની અંદર બધાનો સમાવેશ થઈ શકે એ માટે આખું એમની વસાહત ઊભી કરવાનું આયોજન કરેલું છે। પરંતુ મનુપુર, વજેગઢ અને થરાદની અંદર હાઈવે નજીક આ લોકો રહેઠાણ કરીને રહે છે, એ પોતે એ જગ્યાએ જવા માટે સંમત નથી એવું પંચનામું પણ આવેલું છે, એટલે જો એ સંમત થાય તો એમને એ જગ્યાએ પ્લોટ આવાસની યોજનાનો સરસ લાભ મળી શકે એવું છે। એના માટે અમે પ્રયત્નશીલ છીએ કે માની જાય અને અમે એમને શિફ્ટ કરી શકીએ। આ અંગે થરાદ નાયબ કલેક્ટર VC બોડાણાએ જણાવ્યું હતું કે આ વિચરતી વિમુક્ત જાતિ માટે થરાદ તાલુકાના વડ ગામડા ખાતે 5 એકર જમીન ફાળવી આપવામાં આવશે, જેમાં સરકાર દ્વારા આ લોકોને મકાન સાથે રોડ લાઇટ અને પાણીની સુવિધા પૂરી પાડવામાં આવશે। પરંતુ આ લોકો જેમની મૂળ જગ્યા છોડવા માટે તૈયાર નથી અને જે જગ્યાએ બેઠા તે જગ્યાએ ગૌચરની છે અને સરકારના પરિપત્ર પ્રમાણે ગૌચરની જગ્યા આપી શકાતી નથી। ઉપરાંત થરાદ મામલતદાર દિલીપકુમાર દરજીએ જણાવ્યું હતું કે વિચરતી વિમુક્ત જાતિના ભરથરી પરિવારોમાં જે લોકોને APL રેશન કાર્ડ છે તેમને સરકારની અન્નપૂર્ણા યોજના હેઠળ રેશન કાર્ડ કરી આપીશું અને તેમને અનાજનો જથ્થો મળવા પાત્ર બનશે। જ્યારે કે વિચરતી વિમુક્ત જાતિના ફાઉન્ડર મિતલબેન પટેલે જણાવ્યું હતું કે અમે આ લોકો માટે રહેવા માટે પ્લોટ અને મકાનની વ્યવસ્થા માટે સરકાર પાસે દરખાસ્ત કરી છે અને સરકારે આ અંગે સકારાત્મક વલણ અપનાવ્યું છે અને તેમને થરાદ તાલુકાના વડગામડા ખાતે જગ્યાની ફાળવણીનું નક્કી કરેલું છે, પરંતુ આ લોકો તેમની જે જગ્યાએ છે તે જગ્યા છોડવા માટે તૈયાર નથી એટલે આ પ્રશ્ન ગુંજવાયેલો છે। જોઈ શકો છો કે છેલ્લા 40 વર્ષથી આ વજેગઢ ગામે 30થી વધારે લગભગ 40 જેવા પરિવારો ભરથરી પરિવારના રહે છે। આ લોકો ભિક્ષાવૃત્તિ અને મજૂરી કામ કરી એમનું ગુજરાન ચલાવે છે। છેલ્લા 40 વર્ષથી આ લોકોની માગણી છે કે અમને રહેવા માટે પ્લોટ આપો, રહેવા માટે મકાન આપો, જાહેર શૌચાલય આપો, પણ સરકારે એમાં કંઈ પણ કર્યું નથી, માત્ર ને માત્ર વાતો કરી છે અને વાતો કરે છે ગુજરાત મોડલની, કે ગુજરાતમાં કોઈ ગરીબ રહ્યું નથી અને અધૂરામાં પૂરું 40 પરિવારોમાં 8 જ BPL છે, બાકીના ભિક્ષાવૃત્તિ કરે છે, મજૂરી કરે છે, છતાં APL છે, તો સરકાર કોને આ પૈસા બધું અને અનાજ કોને આપવા માગે છે એ સમજાતું નથી। એટલે તાત્કાલિન ધોરણે આ લોકોને BPL પરિવાર જાહેર કરે, આ લોકોને પ્લોટ આપે, આ લોકોને મકાન આપે અને શૌચાલયની વ્યવસ્થા આપે, તો જ આની જિંદગી નરકમાંથી સ્વર્ગ જેવી બની શકે। નકા અત્યારે તો તમે જોઈ શકો છો કે નરકાગાર જેવી પોઝિશનમાં આ લોકો જીવી રહ્યા છે। થરાદ કોંગ્રેસ સમિતિના પ્રમુખ આંબાભાઈ સોલંકીએ જણાવ્યું હતું, સરકાર મોડલ ગુજરાતનું કહે છે, પરંતુ આ લોકો મજૂરી કરીને અને માંગીને પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે, ત્યારે સરકાર તેમને ગુજરાત મોડેલ દર્શાવે છે અને આ લોકોને રહેવા માટે મકાન કે શૌચાલય પણ નથી, ત્યારે તંત્ર દ્વારા આ પરિવારોને તાત્કાલિક ધોરણે આ લોકો માટે કંઈક સુવિધાઓ આપવી જોઈએ।
કલેક્ટર સાહેબ, અમે તરી 40-50 વર્ષથી રહ્યા છા, અમારી કોઈ વ્યવસ્થા કરતા નથી. અમારા કેટ ઓલા રેશન કાર્ડ બીજા લેવા આવે છે વોટ કરવા સારું, પણ થોડા માટે આવે છે કે કરાશા, પણ કોઈ કરતું નથી સાહેબ. આમા માટે હવે સારું કરો, ખુલ્લામાં રાશા, ખુલ્લામાં બેસા, અમારે સંદેશ બાસરમ નથી. અમે ખા અર્ધો ખા અર્ધા ભૂખારા, સંદેશ બાસરમ સારું કરીને અમે પેટમાં ધરાપીને ખાતા નથી સાહેબ. આટલું કરો તો સારું રહેશે અમારો સાહેબ. હજી સુધી કહા સા, પણ કોઈ અમારો વ્યવસ્થા નથી કરતો સાહેબ. અમે મોગે મોગે પાણી સુસાટીમાંથી સાહેબ ભરાશા, અમારો કોઈ આવું કરતો નથી સાહેબ. આટલું કરો તો તમને વિનંતી છે સાહેબ. મતલબ પંચાયત મારે લાગે, અને 40 વર્ષથી રહ્યા નથી મકાવ, મારે નથી કોઈ રહેવાનું બરોબર, ના ખુલ્લામાં બેઠા. આના માટે એટલું સાહેબ અમારે સરકાર સર એમાં કરી આલો. મેં જ્યાંથી 2017 કુરથી આ ભરથરી સમાજના જ્યારે ત્યારે દુઃખમાં અને સુખમાં એમને તકલીફ પડે એમાં ભાગ પણ લીધેલો, પણ આજ સુધી ભરથરી સમાજને જેવો પ્લોટ અને મકાનની વ્યવસ્થા અને શૌચાલયની વ્યવસ્થા ન કરી થઈ, પણ મારી મહેનત ચાલુ છે. હજી સુધી વારંવાર એમને સવારમાં તે ભિક્ષાવૃત્તિ મોંઘવા જતા હોય એના પહેલાં હું જઈ અને એમને વાત કરું કે ભાઈ તમે કાલ આ વસ્તુ લાવ દો, એમને આપણે રજૂઆત કરો અને કાગળોની જરૂર છે એમ એ પ્રમાણે કરી જાતિના દાખલા, આવકના દાખલા, અને આજ દી સુધીમાં 13 નોમ જે પ્લોટમાં લેવામાં આવ્યા છે એવા 13 નોમ લઈ અને પ્લોટ પણ એમને વ્યવસ્થા સરકારશ્રીને વાત કરવાની અને બિલકુલ એમને પણ હાલમું મળવા આવ્યો હતો અને એમને પણ વાત કરી કે ભાઈ 13 જણ તમે આવો એટલે આપણે મુલાકાત કરી અને કાલ સોમવારે આપણે પંચ સાહેબને આપણે લખી અને આપો કે એ પ્રમાણે તમને પ્લોટ અને મકાનની વ્યવસ્થા પણ થઈ શકે. સરપંચના પુત્ર ઈશ્વરભાઈ પરમારે જણાવ્યું હતું કે ભરથરી પરિવારો છે તેમને રહેવા માટે પ્લોટ અને મકાન બનાવી આપવા માટે અમે સરકારમાં દરખાસ્ત કરી છે અને સરકારમાંથી મંજૂરી આપતાની સાથે આ લોકોને મકાન બનાવી આપવામાં આવશે.